हेलो स्टूडेंट्स, वेलकम बैक टू एमपीएस होम बेस्ड एजुकेशन। तो फ्रेंड्स, आज ना पार्ट में आपणे नवा प्रकरण की शुरुआत करवानी छे। नवो चेप्टर शुरुआत थई छे एटले हूँ थोड़ो वधारे खुश छू ने मने एवुं लागे छे के घणा बधा विद्यार्थीओ छे हवे रेग्युलर थवानो विचार करता होय तो उत्तममां उत्तम तक छे के भाई नवो चेप्टर चालू थयुं छे तो तमे हवे जॉइन करो ने विडियो लेक्चर जो अने फटाफट आपणी बाकी बुक्स उतारवा माँडो। तो फ्रेंड्स, आ चेप्टर नवं छे परंतु થોડુંક એવું છે કે જે નવમા ધોરણમાં આપણે ભણી ગયા છીએ અને એના ઉપરથી ને થોડીક નોટ્સ છે આજે મેં લખાવેલી છે, તમારા માટે કંઈ નવું નથી। ઘણી બધી વખત આ વસ્તુ આપણે ભણી ગયા છીએ એટલે માટે નોટ્સ માટે આટલી વસ્તુ છે લખાવું છું, ઓકે, કે તમારે લખવાની છે। સમજાવતો જાઉં છું કે ભાઈ બહુપદીની ઘાત કોને કહેવાય, બહુપદીની ઘાત કોને કહેવાય, તો કે ભાઈ ચલની મહત્તમ ઘાત જોવાની। હવે ચલ એટલે શું એ કોઈને પૂછે, બરાબર, મને કેમ કે ચલ એટલે શું એ તમને સારી રીતે ખબર છે કે જો બહુપદી હોય એમાં એબીસીડીનો જો અક્ષર આવે એ શું કહેવાય, ચલ કહેવાય। તો જો મિત્રો, બહુપદી છે એ પી ઓફ એક્સમાં હોય, એક્સ એટલે કે પી ઓફ એક્સ હોય એટલે શું હોય મિત્રો, એક્સ એ આપણો ચલ હોય। આ બહુપદીનું નામ શું છે, પી ઓફ એક્સ। જો આ બહુપદીને ધ્યાનમાં લેજો, આ બહુપદીની મેં નામ સાથે દર્શાવેલી છે, બધી બહુપદીનું નામ પી ઓફ એક્સ જ છે, બરાબર, એ બરાબર પી ઓફ એક્સ, પી ઓફ એક્સ જ છે। એટલે બધી બહુપદી છે એના ચલ કોણ છે મિત્રો, એક્સ છે। જો બધી બહુપદી છે એને કેવા છે, ચલ એક્સ છે। અહીંયા વાય ને એક્સ બંને છે એ શું કામ એ હમણાં કહું। તો મિત્રો, બહુપદી પી ઓફ એક્સમાં આપણે એક્સની મહત્તમ ઘાત જોવાની, આપણો ચલ કોણ છે, નામકરણમાં નામ શું છે, પી ઓફ એક્સ। તો અહીંયા પી ઓફ એક્સ અહીંયા કાઉન્સની અંદર જે ચલ હોય ને એની મહત્તમ ઘાત જોવાની, એ આપણી બહુપદીની ઘાત કહેવાય। મહત્તમ એટલે મોટામાં મોટી ઘાત જોવાની, જેમ કે 2x² + 7x - 6। હવે હું અહીં થોડુંક આખું લખી નાખું કે ભાઈ પી ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ, પી ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 2x² + 7x - 6। તો મિત્રો, આમાં આપણે કોની ઘાત જોવાની, જે કાઉન્સની અંદર હોય નહીં, તો કાઉન્સની અંદર કોણ છે, એક્સ છે। તો મિત્રો, એક્સની બે ઘાત, એક્સની કાંઈ ઘાત નથી એટલે કેટલી ઘાત હોય, એક ઘાત હોય। તો આપણે શું જોવાનું છે, બહુપદીની ઘાત જણાવવા માટે જો બહુપદીની ઘાતની વાત આવે છે તો આ બહુપદીને કેટલી ઘાત કહેવાય, મહત્તમ ઘાત કેટલી છે ભાઈ, બે। મોટા મોટી ઘાત કેટલી છે, એક્સને બે, એટલે આને આપણે બે ઘાતવાળી બહુપદી કહેવાય। એવી જ રીતે અહીંયા તમે જો એક્સની ઘાત જોવાની, મોટા મોટી એક્સની 5 ઘાત અને એક્સની 4 ઘાત। તો મિત્રો, મોટા મોટી ઘાત કઈ છે, 5 છે, તો આ બહુપદીને 5 ઘાત છે એમ કહેવાય, ઓકે। એ અહીંયા જો 900x + 10, અહીંયા એક્સની 1 ઘાત છે, અહીંયા એક્સ જ નથી એટલે એક્સની 0 ઘાત કહેવાય। જો અહીંયા કાંઈ ન હોય એટલે શું હોય, એક્સની 0 ઘાત, કોઈ પણની 0 ઘાત થાય એટલે 1 થઈ જાય, એટલે સમીકરણ તમને આવું દેખાતું હોય છે, 900x + 10 × x^0 એટલે 1, ઓકે, 10 × 1 એટલે 10। તો આ કાઢી નાખું તો જો થઈ ગયું સમીકરણ 2 સેમ, ઓકે। આ વસ્તુ છે, આપણે એક્સની ઘાત જોવાની છે, લાંબી લપનત કરાવવાની, જોકે હું જ કરું છું, તમે કરતા નથી, પણ તો હું નહીં કરું। તો 900x + 10 × x^0, તો ભાઈ મોટા મોટી ઘાત કેટલી થઈ ગઈ, 1। તો આ બહુપદી છે 1 ઘાતવાળી છે એવું કહેવાય, ઓકે સાહેબ, ઓકે, તમને સમજમાં આવી ગયું છે બધું। એવી જ રીતે આ બહુપદીને તમે જો વર્ગમૂળમાં 7x³ + x⁵ - 10, તો ભાઈ મોટા મોટી ઘાત એક્સની કેટલી છે, અહીંયા 3 છે, અહીંયા 5 છે, અહીંયા કંઈ નથી, તો મોટા મોટી ઘાત કેટલી છે, 5, એટલે આ બહુપદી છે એને કેટલી ઘાત કહેવાય મિત્રો, 5 ઘાત છે એવું કહેવાય। હવે આપણે અરખાઈ જઈએ કે ઓહો આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું, બરાબર, ફટાફટ જવાબ દઈ દેવો હોય આપણે, પણ ખરેખરમાં એવું હોતું નથી। કેવું હોય છે, જો પી ઓફ એક્સ બરાબર 100x² + 500y⁴, આપણે ભાઈ મોટા મોટી ઘાત જોવાની, મોહિત સરે કીધું હતું મોટા મોટી ઘાત જોવાની, બીજી વાત નહીં, આપણે શું આનો આન્સર આપી દઈએ કે બહુપદીને 9 ઘાત છે, આપણે એમ કહી દઈએ, શું કહી દઈએ, બહુપદીને 9 ઘાત છે, પણ મિત્રો તારે બોર્ડ વાળા પાડે ખોટું, ઓકે, એવું હોય નહીં, બહુપદીને 9 ઘાત છે એમ ન કહેવાય। તમે કહો સર, હમણાં તમે આટલી વારમાં બદલી ગયા, હમણાં તમે કહેતા હતા કે બહુપદીને મોટા મોટી ઘાત હોય જ આપણી ઘાત કહેવાય, પણ મિત્રો જો ચલ તરીકે કોને જોવાનું છે, એક્સને જોવાનું છે, કેમ કે કાઉન્સની અંદર કોણ છે, પી ઓફ એક્સ, ઓકે। તો આ બહુપદીને કેટલી ઘાત કહેવાય, એક્સની મોટા મોટી ઘાત 8 ઘાત કહેવાય, એટલે બહુપદીની ઘાત કેટલી છે, 8 ઘાત છે, ઓકે ફ્રેન્ડ્સ, આઈ હોપ કે તમને સમજમાં આવી ગયું છે। હવે જો કાઉન્સમાં ખાલી રકમ બદલાવીને હું આમ કરી નાખું પી ઓફ વાય, તો હવે આ બહુપદીને કેટલી ઘાત કહેવાય, તો 100x² + 8 ઘાત, 500y⁹ ઘાત, તો હવે આપણે કોની ઘાત જોવાની છે, વાયની, તો આ બહુપદીને મોટા મોટી ઘાત કેટલી છે, 9 છે,
આવું મિત્રો યાદ રાખવાનું હોય. આઈ હોપ કે તમને સારી રીતે સમજમાં આવી ગયું છે હું શું કહેવા માંગુ છું. બહુપદીની ઘાત એકદમ ઇઝી ટોપિક છે, ઘણી બધી વાર આપણે ભણી ગયા છીએ. હવે સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી, નામ ઉપરથી ને તમને ખબર છે સુરેખ બહુપદી પણ તમે નવમાં ભણી ગયા છો. જો ચલને એક ઘાત હોય એને શું કહેવાય? સુરેખ બહુપદી કહેવાય. બહુપદીની કેટલી ઘાત હોવી જોઈએ મિત્રો? એક જ ઘાત હોવી જોઈએ, મોટા મોટી એક જ ઘાત હોવી જોઈએ. પહેલાં તો બહુપદીની ઘાત એટલે ખબર પડી ગઈ જો આ બહુપદી એક ઘાત પર છે તો આને શું કહેવાય મિત્રો? સુરેખ બહુપદી કહેવાય. આ બહુપદીને પાંચ ઘાત છે એટલે એને સુરેખ બહુપદી ન કહેવાય. આવી બધી વસ્તુ ઘાત ગણતા આવડી ગઈ. હવે ઘાત પરથી કયા પ્રકારની બહુપદી છે એ આપણે કહેવાનું છે. તો એક ઘાત આવે તો સુરેખ બહુપદી. આ બધાના નામ જો 2x + 5 તો અહીંયા એક્સની મોટા મોટી કેટલી ઘાત છે મિત્રો? એક જ ઘાત છે, આને કંઈ નામ નથી બરાબર. એટલે આપણે એમ નહીં કહીએ કે ભાઈ તે ખાલી ચલ જ જોવાનું, કયો ચલ એવું કંઈ છે જ નહીં, એક જ ચલ છે બધામાં. એટલે આપણે ખાલી ચલ જ જોવાનું છે. મોટા મોટી કેટલી ઘાત છે ભાઈ? એક ઘાત છે. એટલે આ બહુપદીને કેટલી ઘાત કહેવાય? એક ઘાત. એટલે આ બહુપદી કેવી કહેવાય? એક ઘાત વાળી છે એટલે સુરેખ બહુપદી કહેવાય. હવે અહીંયા વાયની પણ એક જ ઘાત છે એટલે આ બહુપદીને પણ કેટલી ઘાત કહેવાય? એક જ ઘાત કહેવાય. એટલે આ બહુપદી પણ કેવી થઈ મિત્રો? સુરેખ બહુપદી કહેવાય. પાઈ બાય 2t^(+9) એટલે ચલની એક ઘાત આવી એટલે બહુપદી કેવી થઈ ગઈ? સુરેખ બહુપદી થઈ ગઈ. હવે તો નામ ઉપરથી જ ખબર પડી જાય, દ્વિઘાત દ્વિ એટલે બે અને ઘાત એટલે ઘાત. બે ઘાતવાળી બહુપદીને શું કહેવાય? દ્વિઘાત બહુપદી કહેવાય. તો જો મિત્રો આ બહુપદી મોટા મોટી કેટલી ઘાત છે? 2x^(+5x+2) એક્સની મોટા મોટી ઘાત છે 2. એટલે આ બહુપદી કેવી કહેવાય? દ્વિઘાત બહુપદી કહેવાય. ઓકે ફ્રેન્ડ્સ, એવી જ રીતે વર્ગમૂળમાં 8x^(+3x+5) એક્સની ઘાતને જોવાની મોટા મોટી કેટલી છે? 2 ઘાત. તો આ બહુપદીની ઘાત કેટલી કહેવાય? 2 ઘાત કહેવાય. એટલે આ બહુપદી કેવા પ્રકારની બહુપદી કહેવાય? દ્વિઘાત બહુપદી કહેવાય. અહીંયા પણ મિત્રો એવું જ છે. ઓકે, ત્રિઘાત એટલે મોટા મોટી ત્રણ ઘાત હોય. ત્રિઘાત બહુપદી એટલે ત્રણ ઘાત વાળી બહુપદીને શું કહેવાય મિત્રો? ત્રિઘાત બહુપદી કહેવાય. મોટા મોટી ઘાત હોય એ જ બહુપદીની ઘાત કહેવાય. ઓકે, જો આ સમીકરણ આ બહુપદી આપણે જોઈએ, x^3x^2+5x-3, તો એક્સની મોટા મોટી ઘાત કેટલી છે? ત્રણ, અહીંયા બે, અહીંયા એક અને અહીંયા એકઈ નહીં. તો મિત્રો આપણે ખબર પડી ગઈ કે આ બહુપદી છે એ ત્રણ ઘાતવાળી છે અને આ બહુપદી ત્રણ ઘાતવાળી છે એટલે શું કહેવાય? ત્રિઘાત બહુપદી કહેવાય. 27t^3 - 8 ટી એટલે કે ચલ, ચલની કેટલી ઘાત છે? 3. તો બહુપદી કેવી કહેવાય? ત્રિઘાત બહુપદી કહેવાય. 3x^3+11x^2+5 તો મિત્રો મોટા મોટી ઘાત કેટલી છે? 3. તો આ બહુપદી કેવી થઈ ગઈ? ત્રિઘાત બહુપદી થઈ ગઈ. આવી બધી વસ્તુ નવમા ધોરણમાં આપણે પહેલેથી ભણી ગયા છીએ એટલે એમાં હું લાંબી લપ કરતો નથી. નોટ્સ લખી લેવાની છે, જો થોડુંક આછું ઘાટું થઈ ગયું હોય તો વળી પાછું ઘાટું થઈ જાય અને આપણે યાદ બધું આવી જાય. મિત્રો ગફલત કરવાની નથી, જોવાનું છે ભાઈ કાઉન્ટ્સની અંદર કયો ચલ છે એ જ ઘાત છે, એ બહુપદીની ઘાત કહેવાય. જ્યારે કાંઈ વાય હોય તો વાયની મોટા મોટી ઘાત એ બહુપદીની ઘાત કહેવાય. અહીંયા એક્સ હોય તો એક્સની મોટા મોટી ઘાત છે એ બહુપદીની ઘાત કહેવાય. આટલી વસ્તુ અત્યારે આપણે સમજવાની છે. તો મિત્રો આગળ આપણે જોઈએ કે ભાઈ બહુપદીનું નામકરણ કઈ રીતે કરવાનું હોય. ઓકે, તો મિત્રો હવે આપણે જોઈએ કે ભાઈ બહુપદી છે એનું નામકરણ કઈ રીતે કરાય. તો અહીંયા મેં ટોપિકનું નામ લખી દીધું બહુપદીનું નામકરણ. એકદમ નાનકડો ટોપિક છે, બહુ વિડીયો લાંબો નહીં કરું, મને ખબર છે તમને જરાય જોવો ગમતો નથી. ઓકે, તો પણ તમારે જોવો પડે છે, નકર હોમવર્ક ન થાય અને હોમવર્ક ન થાય તો વારો પડી જાય, એ બધી તમને ખબર છે. એટલે કાંઈ વાંધો નહીં, નામકરણ આપણે ફટાફટ ભણી લઈએ પછી વિડીયો પૂરો કરી દઈએ. ઓકે, જરાય ઉપાધિ ના કરતા. હવે હું એમ લખું કે ભાઈ 2x + 3 તો આ બહુપદીનું નામ શું થાય? કેવા પ્રકારની બહુપદી કહેવાય? તો ભાઈ ચલને જોવાનું. કોને જોવાનું? ચલને. એક્સ છે ચલ એટલે આને શું લખાય? p(x). અહીંયા જે ચલ હોય એ કૌંસની અંદર લખવાનો. ઓકે, આ થઈ ગયું બહુપદીનું નામ. અહીંયા pની જગ્યાએ તમે કોઈ પણ અક્ષર લખી શકો, m(x) પણ લખો. મારું નામ મોહિત છે એટલે એમ લખું m(x), મને જેમ મજા એમ લખું. પણ મોટે ભાગે છે આપણે ગણિતમાં p(x) આપણે દેખાતું હોય છે. ઓકે, હું એમ લખું કે ભાઈ 2x^3+5x+10 તો ભાઈ આ બહુપદીનું નામ શું થાય? તો ભાઈ p(x), કેમ કે ચલ તરીકે કોણ છે? એક્સ છે, એટલે બહુપદીનું નામ શું થાય? p(x). 10y^(+5x-1) આ બહુપદી આવી ગઈ, સોરી અહીંયા એક્સની અહીંયા વાય. તો આ બહુપદીનું નામ કઈ રીતે લખાય મિત્રો? p(y). તો આને શું કહેવાય મિત્રો? p(y) પ્રકારની બહુપદી કહેવાય. મતલબ કે
આપણે શું સમજવાનું છે કે જે કૌંસની અંદર હોય એ આપણી બહુપદીનો ચલ છે. શું છે મિત્રો? બહુપદીનો ચલ કોણ છે? જે અહીંયા કૌંસની અંદર હોય એ. ડન. તો આ હતું નકળો ટોપિક, બહુપદીનું નામકરણ. આવી રીતે આપણે જોવાનું હોય છે. ના, નોર્મલ માહિતી છે, તમને ખબર હોવી જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો એટલી નોટ્સ છે તમારી પાકી બુકમાં, લખી લેવાનું છે. હોમવર્ક કહું કે ન કહું, બોર્ડમાં જે કરાવવું એ તમારે પાકી બુકમાં રોજ લખવાનું જ હોય છે. એક્સ્ટ્રા જે કંઈ હોય છે તો સાઈડમાં હું નોટ કરીને કહેતો જોઉં છું કે ભાઈ આ પણ તમારે કરવાનું છે. તો જ્યારે સ્કૂલે પાકી બુક બતાવો ત્યારે એટલી બધી બાબત લખેલી હોવી જોઈએ. તો હવે મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, ટેક કેર.